હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ મેથીની ભાજીનું શાક બનાવવાની રેસીપી. તમે ઘણીવાર શાક તો બનાવ્યું હશે, મારી રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. બધા આંગળા ચાટતા રહી જશે એટલું ટેસ્ટી શાક બનશે. સાથે મેથીની ભાજીને ફક્ત 5 જ મિનિટમાં કઈ રીતે સાફ કરી અને સમારવી એની ટિપ્સ હું જણાવીશ, તો રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં એક બેલ આઇકન આવશે એ જરૂરથી પ્રેસ કરજો, જેથી જ્યારે હું વિડીયો મૂકું ત્યારે તમને નોટિફિકેશન મળતી રહે. મેથીની ભાજીને ફક્ત 5 મિનિટમાં સાફ કરવા માટે આ રીતે આપણે ચાણી લઈશું અને મેથીની એક એક દાળીને આપણે કાણામાં એડ કરી નીચેથી ખેંચવાનું છે, જેથી દાળી પાનથી અલગ થઈને પાન આપણા બધા જ આ ચાણીમાં ઉપર રહી જશે. તો ફક્ત 5 જ મિનિટમાં તમારી મેથી આ રીતે તમે સાફ કરી શકો છો. તમને આ ટિપ્સ કેવી લાગી એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આ કામ બાળકોને પણ ખૂબ જ પસંદ આવે છે, તો બાળકોને તમે આ કામ આપી શકો છો. એ લોકો પણ ખૂબ હોશે આ કામ કરશે. તો અહીંયા મેં બધી જ મેથી એ રીતે જ સાફ કરી લીધી છે. હવે આપણે મેથીને સમારી લઈશું. મેથીને સમારવા માટે આપણે મેથીનો આ રીતે બંચ બનાવવાનું છે અને બંચ બનાવી આપણે એને એકદમ પાતળી સુધારી લેવાની છે. તો ફટાફટ આ રીતે મેથી જો સાફ થઈ જાય તો સમારતા બિલકુલ વાર નથી લાગતી. તો આ જ રીતે આપણે મેથીને આપણી સમારીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં મેથીને ફક્ત 5 જ મિનિટમાં સાફ કરી અને આ રીતે સમારી લીધી છે. હવે આપણે ચાળણીમાં રાખી એને 2 થી 3 વાર સારા પાણીએ ધોઈ લેવાની, જેથી કચરો માટી હોય એ નીકળી જાય, અને સાઈડમાં નીતરવા માટે રાખી દઈશું. હવે આપણે પેસ્ટ બનાવીશું. તો તેના માટે મિક્સર જારમાં 1 લીલું મરચું, 7 થી 8 લસણની કળી અને અડધો ઇંચ આદુનો ટુકડો ઉમેરી પેસ્ટ બનાવીશું. બિલકુલ આપણે પાણી એડ નથી કરવાનું, પાણી એડ કર્યા વગર જ આ પેસ્ટ બનાવવાની છે. પેસ્ટને સાઈડમાં રાખીશું. હવે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને તેમાં અડધો કપ જેટલું બેસન ઉમેરીશું. બેસનને આપણે શેકી લઈશું. શાકમાં આપણને આટલા બધા બેસનની જરૂર નહીં પડશે, જરૂરિયાત મુજબ આપણે એડ કરવાનું છે. કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ લો રાખી બેસનને શેકી લેવાનું છે. તો એકદમ સરસ અરોમા આવે છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે. ગેસ બંધ કરશું અને બેસનને પ્લેટમાં કાઢી ઠંડુ થવા દઈશું. ત્યારબાદ આપણે એ જ પેનને લઈશું, ફરીથી ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને એમાં 3 થી 4 મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ જીરું ફૂટે ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું ને સાથે આપણે જે લીલા આદુ મરચાંની પેસ્ટ બનાવી હતી એ પેસ્ટ આપણે તેલમાં સાતળી લઈશું. જો તમે તીખું ઓછું ખાતા હો તો તમારા ટેસ્ટ પ્રમાણે તમે આ પેસ્ટને ઓછી વધતી કરી શકો છો. પેસ્ટ એકદમ સારી રીતે સતળાઈ જાય, લસણનો કાચો ટેસ્ટ બિલકુલ ન આવે, ત્યારબાદ આપણે તેમાં 1 મીડિયમ સાઇઝનું ટામેટુંને ઝીણું સમાર્યું છે એને ઉમેરીશું અને મિક્સ કરશું. ત્યારબાદ આપણે કવર કરી ટમેટાને ચડવા દઈશું. તો લગભગ 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ટમેટાં એકદમ સરસ આપણા ચડી ગયા છે. તો હવે આપણે મેથી ઉમેરીશું. તો અહીંયા મેં મેથીને 2 થી 3 વાર સારા પાણીએ વોશ કરી લીધી હતી અને પાણી નિતારી લીધું છે. બધી જ મેથી આપણે ઉમેરી દેવાની છે અને એકદમ સારી રીતે મિક્સ કરશું. મેથી તમને હમણાં થોડી વધારે લાગે છે, પણ જેમ એ ચડશે એમ એ શ્રિંક થઈ જશે અને ક્વોન્ટિટી ઓછી થઈ જશે. હવે આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું, 1 ચમચી ધાણાજીરું પાવડર ઉમેરીશું, 1 નાની ચમચી લાલ મરચું ઉમેરીશું, મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરવાનું છે. સાથે થોડો કાઠિયાવાડી ટચ માટે હું અડધી ચમચી લસણની ચટણી ઉમેર્યું છું. આ ટોટલી ઓપ્શનલ છે, પણ આનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. લસણ ઓલરેડી ઉમેર્યું છે, જો તમારે લસણની ચટણી ના ઉમેરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે મસાલાને લસણની ચટણી ભાજી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાના છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ટેસ્ટી આપણું શાક લાગે છે. તમે આ રીતે ખાશો તો પણ એકદમ ટેસ્ટી લાગશે. પણ હવે આપણે થોડું પાણી ઉમેરીશું અને બરોબર મિક્સ કરશું. મેથીને આપણે કવર કરી 1 મિનિટ સુધી ચડવા દઈશું. મેથીને ચડતા બિલકુલ વાર નહીં લાગશે. 1 મિનિટ બાદ તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર આવી ગયો છે અને મેથી એકદમ ચડી ગઈ છે. ત્યારબાદ આપણે જે બેસન શેક્યું હતું એમાંથી આપણે મોટી 2 થી 3 ચમચી જેટલું ઉમેરવાનું છે અને એકદમ સારી રીતે મિક્સ કરશું. ફ્રેન્ડ્સ, તમને આ મારી રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરી જરૂર જણાવજો. અને તમને જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને 1 લાઇક જરૂરથી કરજો. બેસન ઉમેર્યા બાદ શાકની ગ્રેવી થોડી થીક થઈ ગઈ છે,
તો એને હું ઢીલી કરવા માટે થોડું પાણી ઉમેરું છું. તમારે ગ્રેવી જે ટાઈપની જોઈતી હોય, જેટલું ઢીલું જોઈતું હોય એ પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો. હવે આપણે શાકને ચટપટું બનાવવા માટે 1/4 ટીસ્પૂન ખાંડ અને થોડું લીંબુ નીચોવશું. ફરીથી આપણે મિક્સ કરી શાકને 1 મિનિટ સુધી કૂક કરી લઈશું. તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ ટેસ્ટી લીલી મેથીની ભાજીનું લોટવાળું શાક બનીને તૈયાર છે. તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો ને કેવું બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.